हेलो फ्रेंड्स, हूँ दीपाली तमारू स्वागत करूँ छूँ मारी चेनल DIY एवरीथिंग गुजराती में। आज आपणे काली चौदस स्पेशियल खाटा एवा वड़ा बनावीशुं। काली चौदसना दिवसे पूजा माटे स्पेशियल आ वड़ा बनाववामां आवे छे। तो चालो जोई लईए एनी रेसिपी। तो आ खाटा वड़ा बनाववा माटे बे प्रकारनी दाळ लेवामां आवे छे। एमां पहेली दाळ छे चणानी दाळ, जे मैं अर्धो कप लीधी छे। અને સાથે બીજી દાળ છે અડદની દાળ, જે મેં 1/4 કપ જેટલી લીધી છે। અને સાથે અડધી ચમચી જેટલા મેથી દાણા લેશું। હવે આ બંને દાળને 2 કલાક પહેલાં પાણીમાં સારી રીતે ધોઈ અને પલાળીને રાખી હતી, એટલે બંને દાળ સરસ પલળી જાય। તમારી પાસે જો વધારે ટાઈમ હોય તો ઓવરનાઇટ પણ તમે આ દાળ પલાળીને રાખી શકો છો। સવારે 9 વાગે આ દાળ મેં પલાળીને રાખી હતી અને અત્યારે 11 વાગે હું તમને આ દાળ બતાડું છું તો તે સરસ સોફ્ટ થઈ ગઈ છે। હવે આપણે આ દાળમાં જે એક્સ્ટ્રા ઉપર પાણી છે એ બધું કાઢી લઈશું, કેમ કે આપણે દાળ પીસતી વખતે આ પાણીને એડ નથી કરવાનું। તો હવે આ દાળને પીસવા માટે આપણે એક બ્લેન્ડર જાર અથવા તો મિક્સિંગ જાર લઈ લઈશું અને તેમાં થોડી દાળ એડ કરી દઈશું। હવે આ વડાનો ટેસ્ટ વધારવા માટે આપણે એમાં 2 તીખા લીલા મરચાં એડ કરીશું અને સાથે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને એડ કરીશું। તમે લસણ ખાતા હો તો એ પણ એડ કરી શકો છો। હવે મેં અહીં 2 મોટી ચમચી જેટલું ખાટું દહીં લીધું છે, એ એડ કરી દઈશું અને બધી વસ્તુને કોર્સલી ગ્રાઇન્ડ કરી લઈશું। થોડુંક દરદરું એટલે કે જે આપણે દાળ વડા માટે પીસતા હોઈએ એવું તમારે પીસી લેવાનું છે અને એક મિક્સિંગ બાઉલમાં એને ટ્રાન્સફર કરી લેવાનું છે। તમે જો લસણ ખાતા હોય તો આમાં 4 થી 5 જેટલી લસણની કળી પણ એડ કરી શકો છો। હવે એમાં અડધો કપ જેટલો ઘઉંનો કરકરો એટલે કે જે ભાખરીનો લોટ આવે છે તે એડ કરીશું અને સાથે 1/4 કપ જેટલો જુવારનો લોટ એડ કરીશું। અહીં તમે જુવારને બદલે મકાઈનો લોટ પણ એડ કરી શકો છો। હવે બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ। આપણે આ બેટરમાં આથો આવવા દેવાનો છે, એટલે અહીં ખાટા દહીંનો ઉપયોગ કર્યો છે। જો તમારી પાસે મોળું દહીં હોય તો તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો। હવે થોડું થોડું પાણી એડ કરતા જાય અને બેટરને થોડું ઢીલું કરી લઈશું। જો દાળ પીસતી વખતે તમે એમાં પાણી એડ કરશો તો એ દરદરાને બદલે એની ફાઇન પેસ્ટ થઈ જશે, એટલે અત્યારે લોટ એડ કર્યા બાદ આપણે એની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું। હવે આ બેટરને 5 કલાક માટે ગરમ જગ્યાએ આથો લાવવા માટે રાખી દેવાનું છે। તમારી પાસે વધુ ટાઈમ હોય તો વધુ સમય માટે પણ રાખી શકો છો। 5 કલાક બાદ તમે જોઈ શકો છો કે સરસ આથો આવી ગયો છે અને જાળી પણ પડી ગઈ છે। હવે એકવાર મિક્સ કરી લઈશું। હજી આ બેટર થોડું જાડું છે તો એમાં થોડું પાણી એડ કરી દઈશું, પણ પાણી એડ કરતાં પહેલાં આપણે એમાં મસાલા કરી લઈએ। તો સ્વાદ પ્રમાણે અથવા 1 ચમચી જેટલું નમક એડ કરીશું, સાથે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને આ બેટર અત્યારે વ્હાઇટ કલરનું છે તો એનો કલર સરસ આવે એમ માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સાથે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું। 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું। આપણે તીખાશ માટે મરચાંનો ઉપયોગ કર્યો છે માટે લાલ મરચું પાવડર એડ નહીં કરીએ અને સાથે 1 ચમચી જેટલું તેલ એડ કરી અને આ બધા મસાલાને બેટર સાથે સારી રીતે એક જ દિશામાં ચલાવી અને મિક્સ કરી લઈશું। દિવાળી અને ભાઈબીજ જેવા તહેવાર સ્પેશિયલ ગુજરાતી ફૂલ થાળી માત્ર 60 જ મિનિટમાં બનાવવા માટેની રેસીપી તમે મારી ચેનલમાં જોઈ શકશો, અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને એની લિંક મળી જશે। તો આપણે આ બેટરને એક જ દિશામાં સરસ ફેટ્યું છે માટે એમાં સરસ હવા ભરાઈ ગઈ છે। તો હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને બેટરને ઢીલું કરી લઈશું। આપણે હાથની મદદથી ભજીયા પાડી શકીએ એવી બેટરની કન્સિસ્ટન્સી રાખીશું। આ વડાને તમારે વધુ હેલ્ધી બનાવવા માટે આમાં 1 કપ જેટલો દૂધીને ખમણીને પણ એડ કરી શકો છો। જો તમે એ એડ કરવાના હોય તો તમારે પાણી ઓછું એડ કરવું પડશે।
તો આજથી આપણે વડા પાડી શકીએ એવું બેટરની કન્સિસ્ટન્સી અત્યારે થઈ ગઈ છે। તો હવે એમાં એક મુઠ્ઠી એટલે કે લીલા ધાણા અડધો કપ જેટલા એડ કરીશું અને ત્યારબાદ ધાણાને ફરીથી બેટર સાથે મિક્સ કરી દઈશું। તમારે આ બેટરને ચમચાની કે હાથની મદદથી એક જ દિશામાં તમારે એને ફેરવવાનું છે। હવે આપણા વડાનું બેટર રેડી થઈ ગયું છે। તો અહીં ગેસ ઉપર મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરવા રાખી દીધું છે। તેલ આપણું સારું એવું ગરમ થઈ જાય ત્યારબાદ આપણા બેટરમાં 1/4 ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીશું અને ફરીથી તેને એક જ દિશામાં મિક્સ કરી લઈશું। અહીં તમે ખાવાના સોડાને બદલે ઈનો પણ એડ કરી શકો છો। સોડા કે ઈનો એડ કરવાથી આપણા વડામાં એકદમ સરસ જાળી પડશે અને વડા રૂ જેવા પોચા બનશે। તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે। તો હાથની મદદથી જે રીતે આપણે ફૂલવડા એડ કરતા હોય એ રીતે આપણે ભજીયાને અથવા તો વડાને કડાઈમાં એડ કરી દેવાના છે। તો અહીં વડાને એડ કરતા સમયે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને ત્યારબાદ જેવડી તમારી કડાઈની સાઇઝ હોય એ પ્રમાણે એમાં વડા એડ કરી દેવાના છે। જો તમારું બેટર એકદમ સરસ રેડી થયું હશે તો વડા કડાઈમાં નાખતાની સાથે જ પલટી જશે અને ઉપર આવી જશે। તમે જોઈ રહ્યા છો કે વડા એની જાતે જ પલટી રહ્યા છે, મારે ફેરવવાની જરૂર પણ નથી પડતી અને વડા સરસ ફૂલી પણ ગયા છે, એમાં જાળી પણ પડી ગઈ છે। તો લગભગ 1-2 મિનિટ સુધી એમણેમ રાખ્યા બાદ ચારાની મદદથી તમે આ રીતે એને ફેરવી અને ફ્રાય કરી શકો છો। ઉપરથી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને સારો એવો કલર આવી જાય ત્યારબાદ એને તેલથી નિતારી અને ઝારાની મદદથી આપણે બહાર કાઢી લઈશું। આ વડાની એક બેચને ફ્રાય થતાં લગભગ 3થી 4 મિનિટ જેવો ટાઈમ લાગશે અને વડા તળાતા સમયે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે। આપણે એના બેટરમાં હળદર એડ કરી છે એટલે વડાનો કલર એકદમ સરસ પીળો આવ્યો છે। તો હવે આ જ પ્રોસેસથી આપણે બાકીના બેટરમાંથી બધા જ વડા બનાવી લઈશું। અહીં તમારે વડા તેલમાં મૂકતા સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ। ગેસની ફ્લેમ હાઈ રાખી અને વડા તેલમાં મૂકશો તો તરત જ વડા બળી જશે અને એનો કલર ડાર્ક થઈ જશે અને અંદરથી કાચા રહેશે। આપણે કાચી દાળનું જ બેટર બનાવી અને વડા બનાવ્યા છે તો એ સારી રીતે કૂક થાય માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને વડાને ફ્રાય કરવાના છે। આ વડાને તમે દહીંની ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે કે પછી કેચઅપ સાથે ગરમ ગરમ સર્વ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, કાળી ચૌદસ સ્પેશિયલ મારા ખાટા વડાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી।